તો આવી ગયા તમે? તો ચાલો વિડીયો ડાયરેક્ટ ચાલુ કરી. તો ચાલુ કરતાં કહી દઉં કે આ આપણા રિમિક્સનો બીજો ભાગ છે. પહેલો ભાગ જેને ન જોયો હોય આર્યો તો લિંક ડિસ્ક્રિપ્શનમાં દીધી છે, ત્યાંથી જોઈ આવો, પછી જ આ વિડીયો જોઈજો. તો મિત્રો તમારું એનજેડ સ્ટુડિયોમાં સ્વાગત છે. આપણે અહીંયા લગી મિક્સ કર્યું હતું, એમાં એકદમ આ જે થોડુંક આટલું વધારે એડ કરી વાર્યું, કારણ કે મેં કીધું મને એમ છે કે સ્ક્રીન રેકોર્ડ મારું ચાલુ છે, પણ ચાલુ નહોતો, અહીંયા બંધ થઈ ગયું હતું. એટલા માટે આ થોડુંક સંભળાવી દઉં કે આ મેં થોડુંક એડ કરી લીધું છે. વિડીયો રેકોર્ડ નથી થયો, ચાલુ કરવાનું ભૂલી ગયો હતો, બરાબર. વધારે જાજુ આપણે શેર ન કર્યું, કંઈ એટલું બધું ધીમા વિડીયો ફરી નથી ઉતારતો. આમાં થોડાક એફેક્ટ્સ નાખ્યા છે, જો આટલા, બીજું કંઈ જ નથી કર્યું, બધું એમના જ છે, આપણે જેમ હતું એમના, બરાબર. પહેલા વિડીયોમાં જેટલું આપણે બનાવ્યું હતું એમના જ છે, બીજું આટલું થોડુંક વધારે કર્યું છે, જે વિડીયો ચાલુ નહોતો થયો. અને આપણે કોડ બનાવ્યો તો એમાં નેક્સસનું પ્લગઇન યુઝ કર્યું હતું. અત્યારે મેં બદલાઈ વાર્યું છે, એ પણ વિડીયોમાં બતાવ્યું નથી. આ રહ્યું આપણે ગિટાર લઈ લીધું છે. આના સેમ્પલ પેક તમારે મારી વેબસાઇટમાં મળી જાય છે, એનજેડ સ્ટુડિયોમાં. તમે કોઈ પણ બ્રાઉઝરમાં એનજેડ સ્ટુડિયો સેમ્પલ પેક લખશો એટલે બધાય સેમ્પલ પેક મારી વેબસાઇટમાં છે, એ આવી જાય છે. તમારે અહીંયાથી બધા ડાઉનલોડ કરી લેવાના. ત્યાં તમને વેબસાઇટમાં મળી જાય, અહીંયાથી ડાઉનલોડ કરવા જો. અને જો વિડીયો મળેલા ડાઉનલોડ કરતા ન આવડે તો વિડીયો ડિસ્ક્રિપ્શનમાં દીધો, કેવી રીતે ડાઉનલોડ કરવા એ પણ જોઈ લીજો. ચેનલમાં મળી જાય છે અને ડિસ્ક્રિપ્શનમાં છે. તો આ એક પરકશન ટક ટક થાય એ નથી સારું લાગતું નીકળીને અહીંથી, આને આપણે કાઢી વાર. તો અહીંયા ભાઈ બ્રેક પડે, અહીંયા બ્રેકના તો કુછ કરના પડેગા ના ભાઈ. તો આપણે અહીંયા શું કરશી, આ સોંગ છે ને આપણું, અહીંયા એક ઇન્સર્ટ કરી ચેનલ. આ સોંગને શિફ્ટ દબાવીને માઉસ લઈ જઈશ ઉપર, એટલે આ આવી રીતે કોપી થઈ જાય છે આનું સોંગની, બરાબર. શિફ્ટ દબાવીને માઉસ કંઈક લઈ જવાનું સોંગ ઉપર ક્લિક રાખીને, એટલે કોપી થાય. આપણે ડબલ બનાવી વાર્યા, બરાબર. વોકલના ડબલ સોંગ બનાવી વાર્યા. હવે આ સોંગને શું કરવાનું, રાઈટ ક્લિક કરીને મેક એઝ યુનિક સેમ્પલ કરી દેવાનું અને અહીંયા સેવ કરી દેવાનું, બરાબર. કારણ કે આપણે આને થોડીક ફીલ, મતલબ કે ખાલી જગ્યા પૂરવા હાટું જ આપણે સોંગને યુઝ કરશી, એટલા માટે યુનિક બનાવ્યું છે. આને અમે અલગ ચેનલમાં રાઉટ કરી દેવાનું. આપણે ટ્રેકમાં દબાવશું એટલે ઓટોમેટિક અલગ ચેનલમાં રાઉટ થઈ જશે, બરાબર. હવે આ ઉપલું સોંગ ને નીચલું સોંગ બી અલગ અલગ છે, ઓકે. કે બ્રાન્ડ અહીંયા રાઈટ ક્લિક કામ ન કરતી, કંઈક અહીંયા લોચો છે. પહેલાં આને વાઇડ કરી વાળું. હવે આપણે આ જે સોંગ છે ને એને આપણે કંઈક કરશું, ગ્રોસ બીટ યુઝ કરી. હાલો, તમારે અહીંયા સ્લોટમાં જવાનું છે. અહીંયા ગ્રોસ બીટ તમારું ડિફોલ્ટ પ્લગઇન આવે. ઉપર નથી આવતું, કંઈક પ્રોબ્લેમ હતો એ તો ખબર હતી. આ નીચે આવે છે. આ છે આપણું ગ્રોસ બીટ. આપણે અહીંયા થોડુંક આપણે ખાલી સોલો રાખ્યું છે. હવે આપણે ગ્રોસ બીટ આપણે જઈશું. અહીંયા ડબલ ટેપ. આ ઉપડતું નથી, અહીંયા કંઈક લોચો છે. અહીંયા સેટિંગમાં લોચો લાગે છે. અહીંયા આ બરાબર આવવાનું છે. આને બંધ કરી દઈ. હવે ડબલ ટેપ કરશી ગ્રોસ બીટ ઉપર એટલે ઉપર આવશે આ ગ્રોસ બીટ. એમ કહેતો તો આ ઉપર નથી આવતું એમ. તમે આ ગ્રોસ બીટ યુઝ કરીએ તો તમારે પ્રેક્ટિસ કરવી. હાવ હેલું છે, એટલું અઘરું નથી, બરાબર. તો હું યુઝ કરું, તમે જોઈજો, બરાબર. હું બોલીશ નહીં વધારે, હરખી રીત જોવો એટલે તમને ખબર પડી જાય છે. આમાં કંઈ ખાસ છે નહીં એટલું બધું, તમારે પ્રેક્ટિસ કરો એટલે બધું આવડે. તો મેં આ પ્રીસેટ સિલેક્ટ કર્યું છે. આ રેડીમેડ જ છે, આપણે કંઈ વધારાનું હરી કરી નથી.
ખાલી પ્રીસેટ આપણે ગ્રોસ બીટમાં લીધું, બરાબર. તો હવે સોંગના ટુકડા કરવા માટે મેં કાતર સિલેક્ટ કરી લીધી છે. અને ગ્રોસ બીટ હાવ હેલો નથી હો, મજાક કરતો તો એમાં ઘણું બધું થાય હજી. તો પહેલાં અહીંયા બ્રેક પડે છે, સોંગની દાંડી કાપી, બરાબર. હવે આગલું કાપી વારી હાવ ડિલેટ જ કર્યું. હવે આપણે બીજો ચેકો મારી અહીંયા અને ઓન કરી દી. અને અહીંયા એક ચેકો મારું હું, આને ડિલેટ કરવાનું. થોડુંક આગળ ખેંચ્યું, કમ્પ્લીટ. હાલો હવે અહીંયા મિક્સર ચેનલમાં જઈશું ફરી અને થોડુંક ડિલે એડ કરવાની. અહીંયા ડિલે 3. અહીંયા પિંગ પોંગ પ્રીસેટ છે એને જ યુઝ કરું હું, વધારે કંઈ આપણે મગજમારી નથી કરવાની, બરાબર. તમે જોતા રહીજો સરખી રીતે. કે બ્રાન્ડ મારો ડાયમંડ ટીમ કરેલા જો છે મારા. હવે જો અહીંયા સોંગ ચાલુ થાય ને અહીંયાથી આપણે વોકલ ચોપ થવો જોઈએ એવી રીતે આપણે અહીંયા કટ મારી, અહીંયા કટ માર્યું. આપણે આ ઓરિજિનલ સોંગને ડિલીટ કરવાનું આગળથી. પહેલાં અહીંયા કટ મારી દઉં. એટલે આ આપણે ગ્રોસ બીટવાળાનો આગળનો ભાગ ડિલીટ મારી દેવાનો આર્યો ઈ, અને આ ઓરિજિનલનો વચ્ચેનો ભાગ આપણે બીજો કટ માર્યો ઈ. બસ આવી રીતે રાખવાનું. ઘણું વહેલા ઇફેક્ટ લાગી જાય, આપણે થોડુંક આને પાછળ કરી વારી. મારો ભાઈ આપણે અહીંયા વિડીયોને પૂરો કરી
1 કલાકનો વિડીયો પાર્ટ 1 બનાવ્યો હતો, કોઈએ જોયો નહીં પૂરો, એટલે આપણે 10 મિનિટ લગી બનાવશી અમે એના બધાય પાર્ટ. તો ચલીએ મળી નવા વિડીયોમાં. એલા રહેજો 1 મિનિટ. આપણે આ ટેલિગ્રામ ચેનલ છે એમાં મફતમાં કંઈ મગજમારી કર્યા વગર સેમ્પલ ડાઉનલોડ કરી શકશો. તો જોઈન કરી લીજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે. બરાબર. તો હવે મળશે નવા વિડીયોમાં.